હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ ખાટા ઢોકળા કે જે એકદમ સોફ્ટ, જાળીદાર અને ખાતી વખતે ગળામાં અટકે નહીં એવા, અને સાથે જ આપણે હાંડવા ઢોકળાનો જે એનો લોટ છે એ કઈ રીતે તૈયાર કર્યો છે એ પણ આપણે સાથે જોઈશું. તો તમે પહેલાં જોઈ લો કે ઢોકળા કેટલા સોફ્ટ છે. ખાલી તમે ઢોકળા ખાશો તો પણ ગળામાં જરા પણ ડચુરો નહીં બાજે. અને આ જે ઢોકળા છે એના માટે અત્યારે હું આ રીતે લોટ તૈયાર કરીને રાખું છું. તો એના માટે હું સ્ક્રીન પર એનો માપ આપી દઈશ. મેં અત્યારે આ 3 ભાગ ચોખા, જે બાફિયા ચોખા આવે છે, બોઇલ રાઈસ તમે કહેશો તો મળી જશે, અને 1 ભાગ ચણાની દાળ, 1 નાની વાટકી જેટલી જે મકાઈ આવે છે દેશી, એ લીધી છે. અને એ રીતે મેં લોટને દળાવી અને રાખ્યો છે. આ લોટ ઘરમાં પડ્યો હોય તો આપણે ગમે ત્યારે એને ઉપયોગ કરીને હાંડવા ઢોકળા બનાવી શકીએ છીએ. તો એની અંદર આપણે પહેલાં અત્યારે ખાટું દહીં લેવાનું છે. 1 વાટકી જેટલું ખાટું દહીં લીધું છે. એને આપણે આથો આપવાનો છે. એટલે આથો લાવવા માટે આ રીતે અંદર ખટાશ પહેલાં એડ કરવી જરૂરી છે. એટલા માટે 1 વાટકી ખાટું દહીં લેવાનું છે. અને સાથે જ આ ગરમ પાણી લીધું છે મેં. આની અંદર ગરમ પાણીનો ઉપયોગ કરશો એટલે તમારે આથો સરસ આવી જશે. હવે આને લોટનું સરસ ખીરું તૈયાર કરવાનું છે. અને ગાંઠા ના રહે એ રીતે એકદમ સરસ એને મિક્સ કરી લેવાનું છે અને સરસ એને ફીણી લેવાનું છે. આ જ ખીરામાંથી તમે હાંડવો પણ તૈયાર કરી શકો છો. ફરીથી આપણે પાણી લઈ લીધું છે. આમાં જેટલું જોઈએ એટલું આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરીશું. હુંફાળું ગરમ પાણી આપણે લેવાનું છે. અને જો તમારે સવારે બનાવવા હોય તો રાત્રે આનો આથો આ રીતે આથામાં મૂકી દેવાના. અને જો રાત્રે બનાવવું હોય તો સવારમાં મૂકી દેવાના. હવે આપણું ખીરું તમે જોઈ શકો છો, એમાં ગાંઠા છે એ બધા જ આપણે આ રીતે સરસથી એને એકરસ મિશ્રણ એનું તૈયાર કરી લીધું છે. અને આને એકદમ સરસ એક વખત ફીણી લેવાનું છે. આની અંદર અત્યારે મીઠું કે કંઈ જ એડ નથી કરવાનું. હવે આપણે આને ઢાંકી અને 7 થી 8 કલાક માટે કોઈ ગરમ જગ્યા પર ફર્મેન્ટ થવા માટે, એટલે કે આથો આવવા માટે રહેવા દેવાનું છે. 8 કલાક પછી આપણે આપણો લોટ જોઈશું. તો અત્યારે આપણો આ આથો આવી ગયો છે આ રીતે. અને હવે આપણે આને તમારે અત્યારે જેટલો ઉપયોગ કરવો હોય એટલાની અંદર સોડા મિક્સ કરતું જવાનું અને એના ઢોકળા ઉતારતું જવાનું. બધા જની અંદર એકસાથે સોડા મિક્સ નહીં કરી લેવાનું. અત્યારે આ થોડુંક થીક છે એટલે આપણે આની અંદર કન્સિસ્ટન્સી પણ એની અલગ સેટ કરી લેશું. તો એના માટે મેં અત્યારે સાઈડમાં થોડું મિશ્રણ કાઢી લીધું છે, જે આ ખીરાનું. અને એની અંદર અડધી નાની ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. ત્યાર પછી આ આપણે ખાતી વખતે સ્વાદમાં સરસ લાગે. અને લસણિયા, એટલા માટે લસણ લેવાનું છે. લસણની પેસ્ટ લીધી છે મેં. અત્યારે 1 થાળી માટે જ કરું છું એટલે થોડું પાણી લીધું છે. તમે જો લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ઇવન આની અંદર તમે વેજીટેબલ્સ ચોપ કરીને એમ પણ એડ કરી શકો છો. ટ્રેડિશનલ અત્યારે આપણે આ રીતે જ બનાવીએ છીએ. એટલે હવે એની અંદર 1 મોટી ચમચી જેટલું તેલ લીધું છે અને એકદમ સરસ ફીણી લેવાનું છે. તેલ એડ કરવાથી ખાતી વખતે જરાય ગળામાં અટકશે નહીં અને ડ્રાય નહીં લાગે આપણા ઢોકળા. એટલે ગમે ત્યારે તમે ઇડલી ઢોકળા બનાવો ત્યારે અંદર તેલ એડ કરવાનું નહીં ભૂલવાનું. હવે આપણી થાળી છે એને આપણે તેલથી ગ્રીસ કરી લીધી છે, જેની અંદર આપણે ઢોકળાને અત્યારે સ્ટીમ થવા માટે મૂકવાના છે. અને સ્ટીમર પણ આપણે ગરમ થવા મૂકી દીધું છે. ત્યાર પછી આની અંદર 5 ચમચી જેટલા આપણે મીઠા સોડા જે આવે છે ભજીયાના, એ બેકિંગ સોડા લીધા છે. તમે ઈનો લેવો હોય તો ઈનો પણ લઈ શકો છો. અને સોડા એડ કર્યા પછી આને એક જ ડાયરેક્શનમાં એકદમ સરસ ફીણવાના છે. આ જે એકદમ સરસ ફીણશું એટલે સોડા છે એ આમાં
મિક્સ થઈ જશે અને તમે જોઈ શકો છો કે એમાં બબલ્સ પણ થવા લાગ્યા છે. અને 2 થી 3 મિનિટ જેવું ફીણી અને આ એકદમ સરસ મિશ્રણ છે એ હલકું થઈ જાય એટલે આની અંદર આપણે થાળીમાં લઈ લેવાનું છે. અને અત્યારે એ વાતનું ધ્યાન રાખવાનું કે આપણું સ્ટીમર ગરમ થઈ જાય ત્યાર પછી જ આપણે આની અંદર આ જે સોડા છે એ એડ કરવાના. હવે ઢોકળા તમારે કેટલા પતલા જાડા કેવા કરવા છે એના થિકનેસ એ પ્રમાણે અંદર ખીરું લેવાનું. ઘણાને એકદમ પતલા પતલા ગમતા હોય છે તો એકદમ ઓછું અંદર ખીરું એડ કરવાનું. હવે ઉપરથી આપણે થોડો લાલ મરચું પાવડર છાંટી દેશું. અને આપણું સ્ટીમર છે એ ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે પાણી સરસ ઉકળી ગયું છે એટલે આ થાળી જે આપણી છે ઢોકળાની એને આની અંદર સ્ટીમ થવા મૂકી દેવાની છે. અને 12 થી 13 મિનિટની અંદર આ આપણા ઢોકળા છે એ સરસ આને સ્ટીમ થવા દેશું એટલે તૈયાર થઈ જશે. આપણા ઢોકળા છે એ આપણે જોઈ લઈએ. પહેલાં આપણે આની અંદર નાઇફ ટેસ્ટ કરી લેવાનો કે ચાકુ આ રીતે અંદર એડ કરીશું તો એકદમ ક્લીન નીકળે છે એટલે આપણા ઢોકળા છે એ ચડી ગયા છે. હવે આપણે થાળીને બહાર કાઢી અને એકદમ સરસ એને ઠંડી થવા દેવાની છે. હવે આને આપણે ડાયમંડ કે સ્ક્વેર જે રીતના ટુકડા કરવા હોય એ રીતે આના ટુકડા કરી લેવાના છે. અને ગરમ ગરમ આ આપણા જે લાઈવ ઢોકળા કે સ્ટીમ ઢોકળા તૈયાર થઈ ગયા છે. એક વખત આ રીતે આને આપણે ચાકુ બધી સાઈડથી ફેરવી લેવાનું. અત્યારે આપણે તેલ સાથે જ ગરમ ગરમ નાસ્તા માટે બનાવ્યા છે એટલે સર્વ કર્યા છે. આને લસણની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો કે આની સાથે બીજી દહીંની ચટણી કે તમે બીજી ચટણી બનાવી શકો છો. કેચઅપ સાથે કે ગ્રીન ચટણી સાથે પણ બહુ સરસ લાગે છે. અને તમે આને ચોક્કસ બનાવજો. વઘારીને સવારે વધ્યા હોય તો એને આપણે ચામાં તલ રાઈ જીરોનો વઘાર કરી અને ચા સાથે પણ બહુ જ સરસ લાગે છે.